મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે સિલિન્ડરના ગેસના બાટલાના તળિયે કાણા કેમ હોય છે અથવા તો સિલિન્ડરનો લાલ રંગ કેમ હોય છે? ગેસની અંદરથી વાસ છે તે શા માટે આવે છે? આ તમામ રહસ્યની વાત છે તે તમને આજના વિડીયોમાં કરવાની છે, તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને ખાસ અંત સુધી જોજો અને જો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તમને લગભગ દરેક ભારતીય રસોડાની અંદર લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે એલપીજી સિલિન્ડર છે તે મળશે। મોટાભાગના લોકો આ એલપીજી સિલિન્ડરનો ઉપયોગ ઘરે રસોઈ બનાવવા માટે કરે છે। જો કે હવે ગેસની પાઇપલાઇનો છે તે આવી ગઈ છે, પરંતુ તે દરેક જગ્યાએ નથી। આવી સ્થિતિની અંદર આજે પણ એલપીજી સિલિન્ડર રસોઈ માટે સૌથી સસ્તું અને ઉપયોગી વસ્તુ છે। જો કે બજારમાં ઘણી બધી કંપનીઓના એલપીજી સિલિન્ડરો છે તે ઉપલબ્ધ છે, મળે છે, પરંતુ જ્યારે તેમના રંગ અને ટેક્સચરની વાત કરવામાં આવે છે તો તે લગભગ સમાન હોય છે। એલપીજી સિલિન્ડરની સમાન ડિઝાઇન પાછળ પણ એક ખાસ કારણ છે। શું તમે જાણો છો કે તમામ ગેસ સિલિન્ડર લાલ કેમ હોય છે? શા માટે તેઓ માત્ર સિલિન્ડરના આકારમાં એટલે કે ગોળ આકારમાં હોય છે? ગેસની ગંધ કેમ આવે છે? આ સિલિન્ડરની નીચેના પટ્ટીમાં છિદ્રો હોય છે તે શા માટે કરવામાં આવે છે? આજે તમને આ વિડીયોમાં બધા જ સવાલોના જવાબ છે તે મળી જશે। તમે નોંધ્યું હશે કે તમામ સિલિન્ડરો છે તે લાલ રંગના હોય છે, કારણ કે લાલ રંગ દૂરથી દેખાય છે અને તેના પરિવહનને સરળ બનાવે છે, માટે તમામ સિલિન્ડરો છે તે લાલ રંગના હોય છે। એલપીજી સિલિન્ડર હોય કે તેલ અને ગેસનું પરિવહન કરતા ટેન્કર હોય, તે બધાને નળાકાર આકારની અંદર રાખવામાં આવે છે। વિજ્ઞાન ખરેખર આવું કરવા પાછળનું પણ એક કારણ છે। ગેસ અને તેલ એક નળાકાર આકારમાં સમાન રૂપે વિખરાયેલા હોય છે, તેથી તેને આ કદની અંદર સંગ્રહિત કરવું છે તે સલામત છે। શું તમે જાણો છો કે એલપીજીને પોતાની કોઈ ગંધ છે તે નથી હોતી? જ્યારે આ ગેસ સિલિન્ડરની અંદર ભરવામાં આવે છે ત્યારે એથિલ મર્કેપ્ટન નામનો બીજો ગેસ છે તે પણ તેની અંદર ભરવામાં આવે છે, કારણ કે ગેસ ક્યાંથી આવે છે તે તેમની ગંધ દ્વારા જાણી શકાય છે। આ રીતે અકસ્માતો છે તે ટાળી શકાય છે। જો તમે ધ્યાન આપો તો દરેક એલપીજી સિલિન્ડરના તળિયે કેટલાક છિદ્રો બનેલા હોય છે। આ છિદ્રો એ છે જ્યાંથી સિલિન્ડરનો સંપૂર્ણ ભાર છે તે આવે છે તે છિદ્રો ઉપર। આ છિદ્રો કોઈ ફેશન માટે નથી બનાવવામાં આવ્યા, પરંતુ તેની પાછળ પણ એક વિજ્ઞાન છે। વાસ્તવમાં ગેસ સિલિન્ડરનું તાપમાન અમુક સમયે વધારે અથવા તો ઓછું હોઈ શકે છે। આ છિદ્રો તેના નિયંત્રણ માટે બનાવવામાં આવે છે, માટે નીચે છિદ્રો હોય છે, સાથે હવા આ છિદ્રોની અંદરથી પસાર થતી રહે છે, તાપમાનને પણ નિયંત્રિત કરે છે। ઉપરાંત આ છિદ્રો સિલિન્ડરની સપાટીને ગરમીથી સુરક્ષિત કરે છે। આ રીતે અકસ્માતની શક્યતા છે તે ઘટી જાય છે। આવા કારણના કારણે ગેસના સિલિન્ડરના તળિયે છે તે છિદ્રો રચાય છે। તો મિત્રો, આજના વિડીયોમાં ગેસના સિલિન્ડરને લગતી કેટલીક અજાણ બાબતો જે તમે દરરોજ જોવો છો છતાં પણ જાણતા નથી તેની માહિતી તમને આપી છે। ખાસ આ વિડીયો ગમ્યો હોય તો બીજા સુધી જરૂર શેર કરજો।